વિદ્યાર્થી મિત્રો, સાર્થક વિદ્યા મંદિર દ્વારા શરૂ કરેલ ઓનલાઈન એજ્યુકેશનમાં હું પ્રવીણ અંબાલિયા દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 કોમર્સ નામાના મૂળ તત્વ અંગે અભ્યાસ કરીશું. એકાઉન્ટ પરિચય, પારિભાષિક શબ્દો, એકાઉન્ટ શું છે તે અંગેનો સંપૂર્ણ અભ્યાસ તમે ધોરણ 11માં કરી ચૂક્યા. માટે હવે આપણે ધોરણ 12ની અંદર સૌપ્રથમ તો કે એની બ્લુપ્રિન્ટ કેવી હોય, ધોરણ 12ની અંદર આપણે એકાઉન્ટ વિશેનું પેપર કેવું આવશે તે અંગે આજે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પેપરની વાત કરીએ તો કે એકાઉન્ટ વિષયની અંદર કુલ 6 સેક્શન આવશે, એટલે કે 6 વિભાગ હશે. સેક્શન એ, સેક્શન બી, સેક્શન સી, સેક્શન ડી, ઈ અને એફ. સેક્શન એ જે છે તમારી સામે બ્લુપ્રિન્ટનો સ્ક્રીનશોટ પાડેલો છે, તમે એમાં જોઈ શકો છો કે સેક્શન એ 1 ગુણના પ્રશ્ન હશે, એટલે કે MCQ હશે. સેક્શન એની અંદર જે કુલ 15 MCQ પેપરમાં 10 MCQ તમારા પેપરમાં પૂછાશે. અત્યારે કોરોના મહામારીના સમયમાં આ કદાચ બ્લુપ્રિન્ટની અંદર ફેરફાર થવાની શક્યતા છે, પણ હજી કોઈ ગવર્મેન્ટના કોઈ રૂલ્સ કે નિયમ નથી, હજી કોઈ આપણને એની સૂચના આપેલી નથી કે આ રીતના તમારી બ્લુપ્રિન્ટ રાખવાની, કે આ તમારી પેપર સ્ટાઇલ હશે. તો આપણને કોઈ માહિતી નથી, માટે આપણે જે જૂની પેપર સ્ટાઇલ હતી જે પૂરેપૂરી 100 ગુણની એ અંગે જ આજે અભ્યાસ કરીશું. એટલે કે સેક્શન એ છે એમાં MCQ તમારે 10 આવશે. કેટલા? 10, એટલે કુલ ગુણ એના 10 હશે. સેક્શન બી 1 વાક્યના પ્રશ્ન આવશે. કેટલા? 10, એટલે એના કુલ ગુણ 10 હશે. હવે સેક્શન સી છે એમાં ટૂંકા દાખલાઓ આવે છે. 1 દાખલાના 3 ગુણ. કેટલા? 1 દાખલાના 3 ગુણ, અને એવા 6 દાખલા આપણે પેપરમાં પૂછાશે, એટલે 6 તરી 18, એટલે કુલ ગુણ એના હશે 18. ત્યારબાદ સેક્શન ડી, એમાં પણ ટૂંકા દાખલાઓ જોઈએ છે, પણ એ 1 દાખલાના કુલ ગુણ કેટલા હશે? 4. 1 દાખલાના ગુણ 4, અને 4 દાખલા પેપરમાં આપણે પૂછાશે, એટલે એના કુલ ગુણ આવશે 16. ત્યારબાદ સેક્શન ઈ 8 માર્ક્સના દાખલા, એટલે કે જેને આપણે મોટા દાખલા કહી શકીએ, 8 ગુણના દાખલા. હવે આ 8 ગુણના દાખલા કુલ આપણે 3 પૂછાશે, એટલે 1 દાખલાના 8 ગુણ, એટલે 8 તરી 24, એટલે કુલ ગુણ એના થશે 24. ત્યારબાદ સેક્શન એફ. સેક્શન એફમાં 11 ગુણના દાખલા આવશે. 2 દાખલા આપણે પેપરમાં પૂછાતા હોય છે, એટલે કુલ ગુણ એના થશે 22. તો આ રીતે આપણું પેપર બોર્ડમાં પૂછાય છે. અત્યારે આપણે આ પેપર સ્ટાઇલને જ ધ્યાનમાં રાખીશું. બોર્ડવાળાએ, ગવર્મેન્ટે હજી કોઈ નક્કી નથી કરેલું કે તમારો 70% કોર્સમાંથી જ પૂછાશે. જો એ પ્રમાણે કંઈ સુધારા વધારા થશે તો હું તમને નવી બ્લુપ્રિન્ટ અંગે વિડીયો તૈયાર કરીને મોકલી આપીશ. અત્યારે આપણે આ બ્લુપ્રિન્ટને જ ધ્યાનમાં રાખીશું. હવે આપણે ચેપ્ટર વિશે સમજીએ તો આપણે પાર્ટ 1 અને પાર્ટ 2, એટલે કે 2 ભાગમાં એકાઉન્ટ હોય છે. ભાગ 1ની અંદર 7 ચેપ્ટર આવશે, ભાગ 2માં કુલ 6 ચેપ્ટર આવે છે. હવે ભાગ 1 જે છે જેમાં પહેલું ચેપ્ટર ભાગીદારી વિષય પ્રવેશ, એટલે આપણે ભાગ 1 જોઈએ તો કે 1 થી લઈને 7 ચેપ્ટર ભાગીદાર અંગેના જ છે. બરાબર. તો પહેલા ચેપ્ટરમાં આપણે ભાગીદારી શું છે, ભાગીદાર કોને કહેવાય તે અંગેનો આપણે ચેપ્ટર નંબર 1માં અભ્યાસ કરીશું. અને આ ચેપ્ટરની અંદર આપણે ટૂંકા દાખલાઓ પૂછાવાની શક્યતા વધારે છે. ટૂંકા દાખલાઓ જ પૂછાશે. ચેપ્ટર 1 એનો કુલ ગુણભાર 4 છે. હવે 4માં કઈ રીતે પૂછાય તો કે સેક્શન એ MCQ 1 આવે છે, અને સેક્શન સી એટલે કે 3 માર્ક્સનો 1 દાખલો. આ રીતે કુલ 4 ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાવાનું છે. ત્યારબાદ જોઈએ ચેપ્ટર નંબર 2, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો. તમે 11માં પણ વાર્ષિક હિસાબ અંગે અભ્યાસ કરેલો હશે. સેમ એ જ ચેપ્ટર અહીંયા આપણને ઉપયોગી થવાનું છે. તો
તો આ ચેપ્ટરનો કુલ ગુણભાર 11 છે. કુલ ગુણભાર 11 છે, જેમાંથી સેક્શન Fમાં એક દાખલો પૂછાય છે. કોઈ બીજું વધારાનું આ ચેપ્ટરમાંથી પૂછાવાનું નથી, પણ સેક્શન F છે એમાં તમારે એક દાખલો આ ચેપ્ટરનો પૂછાય છે. ત્યારબાદ જોઈએ ચેપ્ટર નંબર 3, પાઘડીનું મૂલ્યાંકન, જેનો કુલ ગુણભાર 6 છે. જેમાં સેક્શન A MCQ, સેક્શન B એક વાક્યનો પ્રશ્ન અને સેક્શન D 4 માર્ક્સનો દાખલો. એટલે કુલ ગુણ એના થશે 6 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. આમાં પણ ટૂંકા દાખલાઓ જ આવશે. ભાગીદારીનું પુનર્ગઠન ચેપ્ટર નંબર 4, એને કુલ ગુણ 5 છે. જેમાં સેક્શન A MCQ, સેક્શન B એક વાક્યનો પ્રશ્ન, સેક્શન C 3 ગુણનો દાખલો, કુલ ગુણ 5. તો આ રીતે 5 ગુણનું આમાંથી પૂછાશે અને એમાં પણ સેક્શન Cમાં ટૂંકા દાખલાઓ પૂછાશે. ભાગીદારીનો પ્રવેશ, ભાગીદારનો પ્રવેશ ચેપ્ટર નંબર 5, જેના કુલ ગુણ 9 છે. જેમાં સેક્શન B એટલે કે એક વાક્યનો પ્રશ્ન આવશે અને સેક્શન E એટલે કે 8 માર્ક્સનો દાખલો પૂછાશે. તો આ રીતના 8 ગુણ અને એક વાક્યનો પ્રશ્ન એટલે કુલ ગુણ 9. આ રીતે 9 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાતું હોય છે. ત્યારબાદ જોઈએ ચેપ્ટર નંબર 6, ભાગીદારી નિવૃત્તિ અને મૃત્યુ, એનાય કુલ ગુણ 9 છે. પણ એમાં સેક્શન A એટલે MCQ આવે છે અને સેક્શન E એટલે 8 ગુણનો દાખલો આવે છે. ચેપ્ટર 5 અને 6 એક સમાન જ છે, એમાં થોડોક જ ફેરફાર આવશે. બે ચેપ્ટર સરખા જ છે અને બે ચેપ્ટરમાંથી 8 ગુણના દાખલા પૂછાય છે. બે ચેપ્ટરનો ગુણભાર 9 છે. ચેપ્ટર નંબર 7, ભાગીદારી પેઢીનું વિસર્જન, તો એના કુલ ગુણ 8 આપેલા છે. જેમાં સેક્શન A એની અંદર એક MCQ, સેક્શન B એક વાક્યનો પ્રશ્ન અને સેક્શન C જેમાં 3 માર્ક્સના 2 દાખલા ખાસ કરીને આ ચેપ્ટરમાંથી આમ નોંધ જ પૂછાશે. શું પૂછાશે? આમ નોંધ જ. 2 દાખલા આમ નોંધના આ ચેપ્ટરમાંથી પૂછાશે ને કુલ આ ચેપ્ટરમાંથી 8 માર્ક્સનું પેપરમાં પૂછાશે. હવે આવે છે ભાગ 2, જેના કુલ 6 ચેપ્ટર છે. 6 ચેપ્ટરમાંથી આપણે કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે તે અંગે વાત કરીએ. તો ચેપ્ટર નંબર 1, શેર મૂડીના હિસાબો, આમાં મોટા દાખલાઓ પૂછાય છે. કુલ ગુણ 10 છે. 10 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાતું હોય છે. જેમાં સેક્શન A MCQ આવશે, સેક્શન B એક વાક્યનો પ્રશ્ન આવશે અને સેક્શન E એટલે કે 8 માર્ક્સનો દાખલો પૂછાશે. તો આ રીતે કુલ 10 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાતું હોય છે. ચેપ્ટર નંબર 2, ડિબેન્ચરના વાર્ષિક હિસાબો એટલે કે ડિબેન્ચરના હિસાબો, તો આ ચેપ્ટરનો કુલ ગુણભાર 8 છે. 8 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાતું હોય છે. જેમાં સેક્શન A MCQ એક આવશે, સેક્શન B એક વાક્યનો પ્રશ્ન આવશે અને સેક્શન C 2 દાખલા ટૂંકા દાખલા 3 માર્કમાં પૂછાશે. 2 ટૂંકા દાખલા 3 માર્ક્સમાં પૂછાશે. એટલે કુલ 8 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાશે. પછી આવે છે ચેપ્ટર નંબર 3, કંપનીના વાર્ષિક હિસાબ. જે રીતે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ તેવી જ રીતે કંપનીના વાર્ષિક હિસાબ આવશે. જેમાં આપણે એક જ દાખલો 11 માર્ક્સનો સેક્શન Eમાં પૂછાય છે. એટલે આ ચેપ્ટરના કુલ ગુણભાર 11 રહેશે. પછી આવે છે ચેપ્ટર નંબર 4, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. તો આ ચેપ્ટરની અંદર 5 માર્ક્સનું પેપરમાં પૂછાતું હોય છે. જેમાં સેક્શન B એક વાક્યનો પ્રશ્ન આવશે અને સેક્શન D 4 માર્ક્સનો દાખલો આવે છે. આ ચેપ્ટરના દાખલા એકદમ સહેલા છે અને ગુણભાર આપણને 4 એક દાખલાનો છે. કુલ આ ચેપ્ટરમાંથી 5 માર્ક્સનું પૂછાશે. ચેપ્ટર નંબર 5, હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ. આ ચેપ્ટરમાંથી આપણને કુલ 8 માર્ક્સનું પેપરમાં પૂછાશે. જેની અંદર સેક્શન A 2 MCQ, સેક્શન B 2 એક વાક્યના પ્રશ્ન, સેક્શન D 4 માર્ક્સનો દાખલો.
આ રીતે કુલ 8 માર્ક્સનું આ ચેપ્ટરમાંથી પૂછાશે. અને હવે આવે છે ચેપ્ટર નંબર 6 રોકડ પ્રવાહપત્રક. તો આ ચેપ્ટરની અંદર કુલ 6 માર્ક્સનું પૂછાશે. સેક્શન એ MCQ, સેક્શન બી એક વાક્યના પ્રશ્ન અને સેક્શન ડી 4 માર્ક્સનો દાખલો. તો આ રીતે આ ચેપ્ટરમાં કુલ 6 માર્ક્સનું પેપરમાં પૂછાશે. તો આ રીતે આજે આપણે આ બ્લુપ્રિન્ટ અંગે અભ્યાસ કરેલો. દરેક વિદ્યાર્થીએ ખાસ બ્લુપ્રિન્ટ વ્યવસ્થિત જોઈ લેવી અને બ્લુપ્રિન્ટને ધ્યાનમાં રાખીને કયા ચેપ્ટરને કેટલું મહત્ત્વ આપવું એ આધારે આપણે બોર્ડની પરીક્ષાની તૈયારી કરીશું. તો હવેથી આવતીકાલથી આપણે ચેપ્ટર નંબર 1 ભાગીદારી વિષય પ્રવેશ ચેપ્ટરની શરૂઆત કરીશું. હરિઓમ.